આજના આ એનરિચમેન્ટ સેશનમાં મિત્રો તમારા બધાનું હૃદયપૂર્વક સ્વાગત કરે છે તમારો દોસ્ત સલીમ સોમાણી. મિત્રો, મારા એક મિત્રનો આજે જન્મદિવસ, એટલે મેં એને ફોન કર્યો, એને અભિનંદન આપ્યા, શુભકામનાઓ પાઠવી, ઘણી બધી વાતો થઈ. ફોન કરવાનો આશય મિત્રો વિશેષ છે, એ કમ્યુનિકેટ કરવાનો, કન્વે કરવાનો તો હોય જ, પણ સાથે સાથે જે વૈચારિક આદાન પ્રદાન એ વખતે શક્ય બને એમાં ખૂબ મજા પડતી હોય છે. દરેક વખતે, દરેક સમયે, દરેક વ્યક્તિ સાથે આ રીતની વાતચીત શક્ય બનતી નથી હોતી. ક્યારેક તો એવું પણ બને કે તમારા ખૂબ સારા મિત્ર સાથે તમે લાંબા અંતરાલ સુધી વાત ન કરી શકો, છતાં પણ મૈત્રી તો મૈત્રી જ હોય છે. અને જ્યારે વાત થાય, જ્યારે મળવાનું થાય, તો એ વખતે ઉમળકો, ઉલ્લાસ, ઉમંગ આ બધું ઉન્નત મુકામ પર જ હોય. મારા મિત્ર સાથે પણ ઘણા લાંબા અંતરાલ પછી વાત થઈ અને વાતચીત કરવાની ખૂબ મજા પડી, ઘણી બધી વાતો થઈ. ખૂબ મહત્વની વાત છે એ મારે તમારી સાથે શેર કરવી છે, એ વાંચન વિષયક વાત જ છે. આમ તો આ રીતની ઘણી બધી વાતો તમારી સાથે ઘણી બધી વખત મેં કરી છે, પુનરોક્તિ પણ ક્યારેક ક્યારેક થતી હોય છે, તો એને ટાળવાને બદલે પુનરોક્તિમાંથી પસાર થવું પણ ગમતું હોય છે. પેલા ફિલ્મના ગીતો જેવું હોય છે મિત્રો, આપણા મનપસંદ જે ફિલ્મી સોંગ્સ હોય એ ગીતો આપણને સાંભળવા વારંવાર ગમતા હોય છે. જ્યારે પણ એ ગીત આવે તો આપણે ઝૂમી ઉઠતા હોઈએ, અને ક્યારેક એવા ગીતો હોય કે એ વારંવાર એક દિવસ દરમિયાન સાંભળીએ તો પણ મજા પડતી હોય. મારા અમુક એવા મિત્રો પણ છે કે જે ફિલ્મી ગીતો ખૂબ સરસ રીતે ગાતા પણ હોય છે અને એની ક્લિપ પણ ક્યારેક મોકલતા હોય છે, તો એમાં પણ ખૂબ મજા પડતી હોય છે. અત્યારે તમે સાંભળી રહ્યા છો, તમારામાંથી પણ ઘણા બધા મિત્રો એવા છે કે જે સરસ મજાનું ગાયન કરી શકે છે. એ ગિફ્ટ છે અને એનો ખૂબ સરસ ઉપયોગ એ સરસ મજાનો સમય પસાર કરવા માટે એમાં ઇન્વેસ્ટ કરે છે. મ્યુઝિકાલિટી છે એ રેન્ડર કરે છે અને એ થકી ખૂબ સરસ મજાનો માહોલ રચી શકાતો હોય છે. એટલે મારા મિત્ર સાથેની વાતચીતમાં જે ખૂબ મહત્વનો મુદ્દો હતો એ વાંચનનો હતો. દર વર્ષે જ્યારે જન્મદિવસે વાત થાય ત્યારે એ મને એ યાદી આપે કે આ વર્ષ દરમિયાન, એટલે કે જન્મદિવસથી જન્મદિવસ, આ અંતરાલમાં એક વર્ષમાં આટલા પુસ્તકો વંચાયા. આ વખતે એણે યાદી તો ન આપી, પણ એણે એવું કહ્યું કે ઘણા બધા પુસ્તકો વંચાયા છે, પણ ખૂબ મહત્વની બાબત જે બની છે એ કંઈક એવી છે કે એ જે ફ્લેટમાં રહે છે એમાં ઘણા બધા એના જે નેબર્સ, પડોશીઓ છે, એના જે સંતાનો છે, એના જે સંબંધીઓ છે, એને જ્યારે પણ મળવાનું થાય, અને ખાસ કરીને પસાર થયેલા સમયમાં કોરોના કાળ દરમિયાન તો આઇસોલેશનમાં જ રહેવાનું બનતું હતું, હોમ આઇસોલેશન જ હતું, એટલે ઘરમાં જ રહેવાનું ઘણી બધી વખત બન્યું, ઘણા લાંબા અંતરાલ સુધી બન્યું. તો એ વખતે પેલા બધા પુસ્તકો છે એ મદદે આવ્યા. એટલે એણે પોતાની જે નિજી લાઇબ્રેરી, જેને પર્સનલ લાઇબ્રેરી જેને આપણે ગણીએ, ઇન્ડિવિજ્યુઅલ પર્સનલ લાઇબ્રેરી, આ પ્રકારના શબ્દનું હું પ્રયોજન ઘણી બધી વખત કરું. ઇન્ડિવિજ્યુઅલ પર્સનલ લાઇબ્રેરી એટલે આઈપીએલ થાય. એટલે આઈપીએલ જ્યારે ચાલતો હોય તો એ વખતે આઈપીએલનો નવો અર્થ પણ મિત્રો આપણને મજા આપી જાય કે ઇન્ડિવિજ્યુઅલ પર્સનલ લાઇબ્રેરી. તમે પણ તરાશજો, તપાસજો કે તમારી પાસે તમારા નિજી પુસ્તકાલયમાં કેટલા પુસ્તકો છે અને એ પુસ્તકો પૈકી કયા પુસ્તકો તમે વારંવાર વાંચવાનું પસંદ કરો છો અને એના વિશે ચર્ચા કરવાનું પસંદ કરો છો. તમારા સુધી આ રીતે આવવાનું પ્રયોજન એ પણ છે મિત્રો કે જ્યારે સીમિત મિત્રો સાથે વાત કરવાની હોય તો એનો પણ એક જુદા જ પ્રકારનો આનંદ હોય. આપણને ખબર જ હોય કે આ બધા મિત્રો છે એ પુસ્તક પ્રેમી મિત્રો છે, એ વાંચન પ્રેમી મિત્રો છે, અને એમની સાથે કોઈ પણ ક્ષણે જ્યારે વાત માંડીએ તો તેઓને મજા જ પડતી હોય છે. એટલે મારા આ મિત્ર કે જેના જન્મદિવસે આજે મેં ફોન કર્યો તો એણે આ વાત પણ મને કીધી કે ના, એ દિવસોમાં થતું હતું એવું કે પછી ત્વરિત પુસ્તક વાંચીને પુસ્તક બદલવા માટે પણ આવે. એટલે મારા મિત્રએ પોતાની નિજી લાઇબ્રેરી, ઇન્ડિવિજ્યુઅલ પર્સનલ લાઇબ્રેરી જે છે, નિજી પુસ્તકાલય, એ એણે પોતાના એ ફ્લેટ ધારકો, જે બીજા પડોશીઓ છે, એના માટે ખુલ્લું મૂક્યું. અને પછી સરસ રીતે આદાન પ્રદાન થાય. કોઈ એક દિવસમાં વાંચી લે, કોઈ 2 દિવસે વાંચી લે, કોઈ આખો મહિનો પસાર કરી દે. એની એક યાદી બને અને પુસ્તકોની આપ-લે થાય. અને બધા મિત્રો પછી જ્યારે મળે, પડોશીઓ મળે, તો એમાંથી કોઈ વાત પણ માંડે અને પુસ્તક પરની વાત હોય એ સાંભળવી બધાને ગમે. અન્ય મિત્રો સુધી પણ એ પ્રેરિત કરવાનું સામર્થ્ય ધરાવતા હોય. અને જે વડીલ મિત્રો છે, સિનિયર સિટીઝન્સ, કે જેઓ કદાચ વાંચવાનો શોખ કદાચ નથી ધરાવતા, તો તેઓ સુધી સરસ મજાની વાતચીત પહોંચતી કરવામાં આવે મિત્રો. એવા નાના નાના પ્રસંગો હોય, સરસ મજાની એવી નાની નવલિકા હોય, કોઈ એવી સત્ય ઘટના હોય, જે પુસ્તક વાંચ્યું હોય તેનો સારાંશ હોય, તો આ બધું જ્યારે કમ્યુનિકેટ ફોર્મલી, ઇનફોર્મલી, પરંપરાગત રીતે, બિન પરંપરાગત રીતે જ્યારે પ્રસ્તુત થતું હોય અને ત્યાં સુધી પહોંચતું હોય તો એનો આનંદ નિરાળો હોય છે. તો મને એમ થયું કે મારા બધા મિત્રો સુધી આ વાત પહોંચતી થવી જોઈએ, એટલે આ માધ્યમ થકી આવ્યો આ વાત તમને કહેવા માટે હું. આપો રજા સલીમ સોમાણીને. આવજો.